प्रश्न एक, बुद्ध नो सारनाथ खाते ना प्रथम उपदेश की घटना नीचे पैकी क्या नामे ओळखाय छे? जो अहीं चारे चार बुद्ध ना जीवन साथ संकळायेली घटनाओ आपेली छे। जो कि वारंवार आ प्रश्न अलग अलग एक्जाम में पीएसआई में के बिन सचिवालय में के जीपीएससी में दरेक लेवले आ प्रश्न पूछात हो। आपणे जोईए कि महाज्ञान प्राप्ति ने अपने संबोधी कहीए छीए, बराबर, ए नहीं आवे। महापरिनिर्वाण एटले बुद्ध नो अवसान, ए पण नहीं आवे। महाभिनिष्क्रमण एटले ज्यारे एमने गृह त्याग कर्यो तो एने आपणे महाभिनिष्क्रमण तरीके ओळखीए छीए। तो सारनाथ खाते ज्यारे बुद्धे प्रथम उपदेश आप्यो एने आपणे धर्मचक्र प्रवर्तन कहीशुं। धर्मचक्र प्रवर्तन मौर्य वहीवटी तंत्र में मुख्य कर उघरावनार क्या नामे ओळखातो हतो? तो मौर्य वहीवटी तंत्र में मुख्य कर उघरावनार समाहर्ता तरीके ओळखातो हतो। मौर्य वहीवटी तंत्र ना पण प्रश्नो आवे छे। नीचेना पैकी कया राजाए गिरनार पासेना सुदर्शन तळावनु समारकाम करावी हतु? तो स्कंदगुप्ते करावी हतु। नीचेना जो अहींया आगळ राजा पूछ्युं छे, नहीं तो आपणे छे ने घणी वखत शुं पूछे छे के कया सूबाए करावी हतु? पर्णदत्त ने चक्रपालित ने आवे छे ने, अहींया आगळ राजा पूछ्युं छे, तो शुं आवशे? स्कंदगुप्त चारमांथी। नीचेना पैकी कयो पल्लव राजा चालुक्य राजा पुलकेशी बीजा साथे लड्यो हतो? तो चालुक्य राजा पुलकेशी बीजा साथे कोण लड्यो हतो? महेन्द्रवर्मन लड्यो हतो। सुविख्यात राणी की वाव एटले राणकी वाव पाटण में आवेली छे, एना निर्माण नु श्रेय नीचेना पैकी कई राणी ने आपवामां आवे छे? तो ये राणी उदयमतीए राणी नी वाव नु जे बांधकाम छे करावी हतु। नीचेना पैकी कोना समय दरमियान टीपु सुल्तान साथे त्रीजू एंग्लो मैसूर युद्ध लड़ायुं हतुं? तो चार्ल्स कॉर्नवॉलिसना समय में थर्ड मैसूर वॉर लड़ायुं हतुं, बराबर। त्रीजू और चौथू मैसूर विग्रह जे छे ये टीपु सुल्तान साथे थयो हतो। टीपु सुल्तान ने खास याद राखवा जेवी बाबत ए छे के बीजा सुल्तानों जे हता ए पोते बहार रहता पण सेना लड़वा जती, ज्यारे टीपु सुल्तान जे छे पोते आगळ रहे अने सेना पाछळ रहती। खास याद राखवा जेवो छे मैसूरनो वाघ कहेवाय टीपु सुल्तान एटले हैदर अलीनो पुत्र हतो। सातमो प्रश्न, भारत में शुद्धि आंदोलन की शुरुआत कोणे करी हती? शुद्धि आंदोलन की शुरुआत करी हती दयानंद सरस्वती, एमने सूत्र आप्युं हतुं बेक टू वेदास, एमनो एक ग्रंथ पण प्रख्यात छे सत्यार्थ प्रकाश। एमने एक सामाजिक अने धार्मिक सुधारणा माटे एक आश्रमनी पण स्थापना करी हती, आश्रमनी नहीं पण सेनी समाजनी, आर्य समाजनी स्थापना करी हती। भारतीय राष्ट्रीय कोंग्रेसना कया अधिवेशनना प्रमुख सरदार वल्लभभाई पटेल हता? सरदार वल्लभभाई पटेल एटले 1931ना कराची अधिवेशनना प्रमुख हता। भावनगर राज्य में नीचेना पैकी कोणे राज्य परिषद की स्थापना द्वारा संविधानिक राज की शुरुआत करी थी? जो गुजरात ना इतिहास नो प्रश्न छे, कोण छे? तक्षशिला करी थी। नीचेना पैकी कया पल्लव राजाए महाबलीपुरम खाते खड़क ने कापीने सुविख्यात रथ बनाव्या हता? रथ मंदिरों निर्माण कर्युं हतुं, कोणे कर्युं हतुं? तो नरसिंह वर्मन पहलाए महाबलीपुरम खाते खड़क ने कापीने रथ मंदिरों निर्माण कर्युं हतुं। प्रश्न 11, नीचेना पैकी कोणे मोरबी राज्य में टेलिफोन एटले के संदेशा व्यवहार शुरू कर्यो हतो? बहु प्रख्यात छे लखधीरजी रावजीए। क्या आगळ? तो मोरबी राज्य नी अंदर टेलिफोन एटले के संदेशा व्यवहार शुरू कर्यो हतो। 12, सिंधु संस्कृति ना नीचेना पैकी कया स्थळोए यज्ञवेदीओ ओळखी काढवामां आवी छे? तो यज्ञवेदीओ बे जग्याए ओळखी काढवामां आवी छे, एक तो लोथल खाते अने बीजू कालीबंगा खाते। एटले जवाब आवशे 1 અને 4। अहींया तमने जो लोथल के कालीबंगा एक जो अहींया आगळ तमने ख्याल होय ने तो जो बनवालीमांथी के हड़प्पामांथी तो छे ज नहीं, तो आपणे जो एलिमिनेशन पद्धति अपनाईशुं तो जो पहेलुं तो आवशे नहीं, बराबर। 3 आपेलुं छे हड़प्पामांथी मळी नथी एटले ए पण नहीं आवे। आ तो आवे ज नहीं, तो क्यों आवशे? सी आवी जशे एटले ऑटोमेटिकली ख्याल आवी जशे। सप्टेम्बर 1923 में स्वराज आश्रम संघना प्रमुख तरीके कोण नियुक्त थया हता? तो सरदार वल्लभभाई पटेल नियुक्त थया हता। नीचेना पैकी साचो कालक्रम कयो छे? आ प्रकारना प्रश्नोनी अंदर आपणने टाइमलाइन खबर होवी जोईए के प्रश्नो खास करीने आवी टाइमलाइन जे छे ए आपणे 1857ના વિપ્લવથી શરૂ કરી અને 1947માં ભારત આઝાદ થયું એના કરતાં ભારત જ્યારે 1950માં 26 જાન્યુઆરી 1950ના રોજ ભારત જ્યારે પ્રજાસત્તાક થયું ત્યાં સુધીની આપણે બધી બાબતોનો અભ્યાસ કરવો જોઈએ અને આપણને ખબર હોવી જોઈએ કે કઈ ઘટના ક્યારે બની હતી। આ જો બાબત આપણને ખબર હોય તો દરેક પરીક્ષાની અંદર 2-3 ક્વેશ્ચન આવા પૂછાતા હોય છે તો આપણે આ પ્રમાણે કાળક્રમની અંદર શોધી શકીએ। તો જો સૌથી પહેલા 1930ની અંદર દાંડીકૂચ છે માર્ચની અંદર, બરાબર, માર્ચ એપ્રિલમાં। એના પછી
નવેમ્બરની અંદર પ્રથમ ગોળમેજી પરિષદ છે, પછી ગાંધી ઇરવિન કરાર છે, છેલ્લે કોમ્યુનલ કોમી ચુકાદાની જાહેરાત છે. બરાબર, પંદરમો છે કે સૌ પ્રથમ આર્ય સમાજની સ્થાપના ખાલી જગ્યા ખાતે થઈ હતી. જો ગુજરાતમાં પૂછે તો રાજકોટ આવે, પણ સૌ પ્રથમ પૂછ્યું તે શું આવશે, મુંબઈ ખાતે આર્ય સમાજની સૌ પ્રથમ સ્થાપના થઈ હતી. એપ્રિલ 1934ની અંદર નીચેના પૈકી કોણે અગ્રગણ્ય મહિલા સંસ્થા જ્યોતિ સંઘની સ્થાપના કરી હતી? જ્યોતિ સંઘની સ્થાપનાની વાત આવે એટલે તાત્કાલિક મૃદુલા સારાભાઈ યાદ આવી જાય. નીચેના પૈકી કયો બનાવ સૌથી પહેલા બન્યો હતો? તો પહેલા કાકોરી બનાવ બન્યો હતો, એના પછી રોલેટ એક્ટ, પછી ચોરી ચોરણ, છેલ્લે બારડોલી સત્યાગ્રહ. ઓકે, હવે જોઈએ કઈ બૌદ્ધ પરિષદ બાદ મહાયાન સંપ્રદાયની ચડતી થઈ? તો ચોથી બૌદ્ધ પરિષદ, જે કનિષ્કના સમયની અંદર કાશ્મીર ખાતે કુંડલવનમાં મળી હતી, એના પછી મહાયાન જે સંપ્રદાય છે, બૌદ્ધ ધર્મના બે સંપ્રદાય છે, હીનયાન સંપ્રદાય અને મહાયાન સંપ્રદાય. તો આ પરિષદ પછી મહાયાન સંપ્રદાયની ચડતી થઈ હતી, એટલે કે એનો વિકાસ થયો હતો. પોતાનો દરજ્જો વધારવા માટે તેમજ સ્થાન મજબૂત કરવા માટે ચંદ્રગુપ્ત બીજાએ નીચેના પૈકી કયા રાજવંશો સાથે વૈવાહિક જોડાણો કર્યા હતા? બે રાજવંશો સાથે કર્યા હતા. કયા કયા હતા? એક તો વાકાટક વંશ અને બીજો નાગવંશ. નાગવંશની કુબેર નાગા પણ તમને યાદ હશે. તો કયું આવ્યું? નાગવંશ, વાકાટક વંશ, લીછવીના ચેટક. બરાબર, એટલે ત્રણ રાજાઓ આવશે, એક, બે અને ત્રણ. બરાબર, આ ત્રણ સાથે એને લગ્ન સંબંધો બાંધ્યા હતા. પ્રશ્ન 20મો જોઈએ. તો રુદ્રદામનના ઈસવીસન 150ના જૂનાગઢના શિલાલેખો ખાલી જગ્યામાં છે, કઈ ભાષામાં છે? તો સંસ્કૃત ભાષામાં છે. ખાસ યાદ રાખવાનું, રુદ્રદામનના જે શિલાલેખ છે કઈ ભાષામાં છે? સંસ્કૃત ભાષામાં છે. 1918માં શરૂ થયેલ ખાલી જગ્યા મજૂર સંઘ નિયમિત સભ્યપદ અને લવાજમ સાથેનો પ્રથમ મજૂર સંઘ હતો. તો કયો આવશે? મદ્રાસ મજૂર સંઘ. કઈ સાલમાં? 1918માં. હવે સત્યશોધક સમાજની સ્થાપના મહારાષ્ટ્રની અંદર 1873માં કોને કરી હતી? સત્યશોધક સમાજ આવે એટલે જ્યોતિબા ફુલે આવી જાય. કઈ સાલમાં? 1873માં. બરાબર, ક્યાં આગળ કર્યો? તો મહારાષ્ટ્રની અંદર કર્યો. ઓકે, એના પછી સાલબાઈની સંધિ ક્યારે થઈ હતી? 1782માં. સાલબાઈની સંધિ આવે એટલે મરાઠા યાદ આવી જાય. બરાબર, સાલબાઈની સંધિ એ અંગ્રેજો અને મરાઠા વચ્ચે થઈ હતી. બરાબર, એના પછી સિંધુકિન સંસ્કૃતિના નીચે પૈકીના કયા સ્થળોએ ધાન્ય ભરવાની વખારો મળી આવી છે? તો ધાન્ય ભરવાની વખારો છે, ગોડાઉન્સ, એ બે જગ્યાએથી મળી આવ્યા છે. ક્યાં ક્યાંથી? તો કંઈક હડપ્પાથી અને એક મોહેજોદડોથી. એટલે જવાબ આવશે સી, એક અને બે. ઉત્તરાધિકાર માટેની લડાઈમાં કયા મંત્રીએ અશોકને તેના ભાઈઓ વિરુદ્ધ મદદ કરી હતી? તો અશોકને મદદ કરી હતી એના જે મંત્રી હતો રાધાગુપ્ત, એને મદદ કરી હતી. પ્રશ્ન 26 કે મૌર્યકાળમાં પન્યાધ્યક્ષ કોણ હતા? તો પન્યાધ્યક્ષ વેપાર અને વાણિજ્ય ખાતાના વડા હતા. તમે જોયું, વહીવટીતંત્રમાંથી પણ ઘણા બધા ક્વેશ્ચન પૂછાય છે. હમણાં આપણે સમાહર્તાની વાત કરી હતી, હવે શું આવ્યું? પન્યાધ્યક્ષ. પન્યાધ્યક્ષ એટલે વેપાર અને વાણિજ્ય ખાતાના વડા. બરાબર, ગુપ્તકાળ દરમિયાન નવનીતકમ છે એ ખાલી જગ્યાનો સુવિખ્યાત ગ્રંથ હતો, કયા વિષયનો હતો? તો ઔષધનો, મેડિકલ ક્ષેત્રનો ગ્રંથ હતો. ચોલ મંદિરોમાં મોટા ભાગે કયા દેવ હોય છે? તો ચોલ મંદિરોને આપણે શૈવ મંદિરો તરીકે ઓળખીએ છીએ, એટલે સ્વાભાવિક રીતે ખબર પડી જાય કે ચોલ મંદિરો એના દેવ કોણ હોય? શિવ હોય. 1949માં નીચેના પૈકી કોણે પોરબંદર ખાતે ગાંધી કીર્તિ મંદિરનું ઉદ્ઘાટન કર્યું હતું? ગાંધીજી તો હતા નહીં 1949માં, કોણે કર્યું હતું? સરદાર વલ્લભભાઈ પટેલે 1949માં પોરબંદર ખાતે આવેલ કીર્તિ મંદિરનું ઉદ્ઘાટન કર્યું હતું. બાળ લગ્ન અને ફરજિયાત વિધવાપણાનો વિરોધ કરવા માટે નીચેના પૈકી કોણે 1885માં મુંબઈ ખાતે સેવા સદનની સ્થાપના કરી હતી? મુંબઈમાં સેવા સદનની સ્થાપના કોણે કરી હતી? બહેરામજી મલબારીએ કરી. નીચેના પૈકી કઈ ક્રાંતિકારી સંસ્થા દ્વારા કાકોરી ટ્રેન કાવતરાનું આયોજન કરવામાં આવ્યું હતું? તો કાકોરી ટ્રેન કાવતરાનું આયોજન હિન્દુસ્તાન રિપબ્લિકન એસોસિએશન દ્વારા કાકોરી ટ્રેન કાવતરાનું આયોજન કર્યું હતું, મોટો ખજાનો લૂંટવામાં આવ્યો હતો. બરાબર, નીચેના પૈકી કઈ જોડીઓ સાચી છે? જો કાલિદાસનું માલવિકાગ્નિ મિત્રમ છે, સાચું. વિશાખદત્તનું મુદ્રા રાક્ષસ છે, એ પણ સાચું. બરાબર, કામંતકનું નીતિસાર છે, એ પણ સાચું. પણ શુદ્રકનું શું છે? પંચતંત્ર નથી. શું છે શુદ્રકનું? મુચ્છકટિક છે. તો શું આવશે? એક, બે અને ચાર સાચું આવશે. રાજકોટ રાજ્યના રાજવી લાખાધીરાજ દ્વારા નીચેના પૈકી કયા પ્રજા કલ્યાણની પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી હતી?
तो राजकोट ना राजा लाखाधीरा द्वारा एक तो जो पहलू छे के तमाम चूंटायेला सभ्यों वाली प्रजा प्रतिनिधि सभा नी स्थापना करी ए पण साचुं छे। बीजू कृषि बैंक नी स्थापना करी ए पण साचुं छे। त्रीजू કાઠિયાવાડ હાઈસ્કૂલ હસ્તગત કરી એનું નામ આલ્ફ્રેડ હાઈસ્કૂલ આપ્યું એ પણ સાચું છે। ચોથું સ્ત્રીઓ માટે વાંચનાલય એટલે કે લાઇબ્રેરી શરૂ કરી એ પણ સાચું છે। એટલે આ ચારે ચાર, એક બે ત્રણ ચાર, ચારે ચાર સાચા આવશે। પ્રશ્ન 34, સુભાષચંદ્ર બોઝ વિશે નીચેનામાંથી કયા વિધાનો સાચા છે જોઈએ આપણે। તેઓના રાજકીય ગુરુ સી આર દાસ હતા, ચિત્તરંજન દાસ સાચું છે। તેઓએ 1939માં કોંગ્રેસ પ્રમુખ માટેના ગાંધીજીના પ્રતિનિધિ પટ્ટાભી સીતારામૈયાને હરાવ્યા હતા એ પણ સાચું છે। તેઓનું સ્લોગન હતું ચલો દિલ્હી એ પણ સાચું છે। રવિન્દ્રનાથ ટાગોરે તેઓને દેશના નાયક તરીકે નવાજ્યા હતા એ પણ સાચું છે। એટલે જવાબ આવશે 1, 2, 3, 4 બધા જ સાચા છે। સાબરમતીથી દાંડી સુધીની કૂચ કેટલા દિવસ માટે થઈ હતી આપણને ખબર છે, 24 દિવસ સુધી કૂચ ચાલી હતી, બરાબર। વિધાનસભાઓમાં બેઠકો અથવા નોકરીઓના સ્વરૂપે કચડાયેલા વર્ગોના હિતોનું રક્ષણ કરવું જરૂરી ન હતું, પરંતુ શું હતું, જડમૂળથી અસ્પૃશ્યતા નાબૂદ કરવી જરૂરી હતી। અસ્પૃશ્યતાની જ્યારે આવી વાત આવે ત્યારે આપણા મગજમાં બે વ્યક્તિઓ આવે, એક તો ડૉક્ટર આંબેડકર અને બીજા ગાંધીજી, પણ આમાં જવાબ આવશે ગાંધીજી। ગાંધીજીએ શું કહ્યું હતું કે વિધાનસભાઓમાં બેઠકો અથવા નોકરીઓના સ્વરૂપે કચડાયેલા વર્ગોનું હિતોનું રક્ષણ કરવું જરૂરી ન હતું, પણ જરૂરી શું હતું કે જડમૂળમાંથી અસ્પૃશ્યતા નાબૂદ થવી જોઈએ। સ્વતંત્ર ભારતમાં સરદાર પટેલે નીચેના પૈકી કયા મંત્રાલયો આપવામાં આવ્યા હતા, તો બે મંત્રાલય આપવામાં આવ્યા હતા, પહેલું તો ગૃહ ખાતું આપ્યું હતું, બીજું માહિતી અને પ્રસારણ ખાતું આપ્યું હતું। અહીંયા આપણે સમજી જઈએ કે અસ્પૃશ્યતા વિશે છે એટલે બે વ્યક્તિ હોય, ડૉક્ટર બી આર આંબેડકર અને ગાંધીજી, પણ આ શું છે કે વિધાનસભાઓમાં બેઠકો અને નોકરીઓ આ બેની વાત આવી, પણ આ બંનેની બાબા સાહેબ આંબેડકરે હિમાયત કરી હતી એટલે એ તો આવું કહે જ નહીં ને, એટલે સ્વાભાવિક રીતે એલિમિનેશન પદ્ધતિથી પણ ગાંધીજી આવી જશે। પ્રશ્ન 38, ઋગ્વેદ સમય દરમિયાન સ્ત્રીઓની સ્થિતિ બાબતે નીચેના પૈકી કયા વિધાનો કે વિધાન સાચું છે, સાચા નથી, આપણે શું જોવાનું છે કે કયા વિધાન સાચા નથી, એક એક વિધાન આપણે જોઈશું અને સમજીશું કે કન્યાઓ માટે ઉપનયન એટલે કે યજ્ઞોપવિત જનોઈની વિધિ કરવામાં આવતી હતી, જનોઈ ધારણ કરવાની વિધિ સાચી વાત છે, કેમકે વૈદિક સમય દરમિયાન કન્યાઓ પણ જનોઈ ધારણ કરી શકતી હતી। બીજું જોઈએ તો કિશોરોની જેમ કન્યાઓ પણ શિક્ષણ પ્રાપ્ત કરતી હતી અને બ્રહ્મચર્યનું પાલન કરતી હતી એ પણ સાચું છે। ત્રીજું, સ્ત્રીઓ પણ વેદોનો અભ્યાસ કરતી હતી, આ સાચી વાત છે, હં, કેમકે એ શિક્ષણ પ્રાપ્ત કરતી હતી અને સાથે સાથે વેદોનો અભ્યાસ પણ કરતી હતી, કરી શકતી હતી। ચોથું છે કે અનેક સ્ત્રી દ્રષ્ટાઓએ વૈદિક સ્ત્રોતોની રચના કરી હતી, ખ્યાલ છે આપણને, અપાલા, ઘોષા, લોપામુદ્રા, વિશ્વાવારા વગેરે જેવી સ્ત્રીઓએ વૈદિક સ્ત્રોતોની રચના કરી છે, એટલે ચારે ચાર સાચા છે, એટલે કોઈ ખોટું નથી, એટલે ઉપરોક્તમાંથી કોઈ ખોટું નથી। હવે જો 39મો પ્રશ્ન જોઈએ કે બંગાળની અંદર કાયમી જમાબંધી લાગુ કરવામાં આવી હતી 1793ની અંદર, બરાબર, કોર્નવાલિસના સમયમાં, હં, તો આ બાબતે નીચેનામાંથી કયા વિધાનો સાચા છે જોવાનું છે। તો પહેલું જોઈએ, પહેલું વિધાન શું છે કે જમીન મહેસૂલ ભરવાની શરતે જમીનદારોને જમીનના માલિક ગણવામાં આવ્યા હતા, બરાબર છે, જ્યાં સુધી એ જમીન મહેસૂલ ભરે ત્યાં સુધી એ જમીનનો માલિક ગણાય। બીજું કે મહેસૂલ જમાબંધી કાયમી રીતે નિયત કરવામાં આવી હતી, બરાબર છે, મહેસૂલ છે કાયમી રીતે નિયત કરવામાં આવ્યું હતું એ બી બરાબર છે। ત્રીજું કે ભાડાના 50% રાજ્ય માંગણા તરીકે નિયત કરવામાં આવ્યું હતું, આ વાત ખોટી છે, તો કયા સાચા છે, પહેલું બીજું બે સાચા છે, એટલે જવાબ આવશે ફક્ત 1 અને 2। હવે જો બહુ સરસ વાક્ય છે કે જો વિશ્વમાં કોઈ પાપ છે તો શું છે, એ નબળાઈ છે, તમામ નબળાઈને ટાળો, નબળાઈ પાપ છે, નબળાઈ મૃત્યુ છે। જ્યારે નબળાઈને ટાળવાની વાત આવે ને ત્યારે આપણને સ્વામી વિવેકાનંદ યાદ આવે, ઉઠો જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો। 12 જાન્યુઆરી આવે જ છે, હવે જુઓ તૈયારીમાં, વિવેકાનંદને યાદ કરવાના। પક્ષા પક્ષી ત્યાં નહીં પરમેશ્વર, સર્વ દ્રષ્ટિને સર્વ સમાન, આ પંક્તિ કયા, આ કયા કવિની પંક્તિઓ છે, તો આ છે આખ્યાનકાર ભાલણ, આખ્યાનકાર બે છે, ભાલણ અને પ્રેમાનંદ, આ બે પ્રખ્યાત છે, જોકે બીજા તો ઘણા બધા છે। પ્રશ્ન 42, જૂની જૈન પોથીમાં અગ્રસ્થાને કોને મૂકવામાં આવે છે, જૈન પોથીમાં અગ્રસ્થાને મૂકવામાં આવે છે કલ્પસૂત્રને। અમદાવાદના કાંકરિયા તળાવનું મૂળ નામ શું હતું, હજે કુતુબ હતું,
બરાબર છોટાઉદેપુરના પૂર્વ ભાગમાં સોમવાર માટે રાપચોરીઓ વપરાય છે. શબ્દ રાપચોરીઓ એટલે સોમવાર. બરાબર આદિવાસીઓમાં લગ્નના દિવસોમાં કયું નૃત્ય મહદઅંશે પુરુષો દ્વારા થાય છે? તો લગ્નના દિવસોમાં પુરુષો જે નૃત્ય કરે છે એને આંબલી ગોધો કહેવાય. આદિવાસીઓ કંઠ ઉપર એટલે કે ગળા ઉપર પટ્ટા જેવી જે માળા પહેરે છે એનું નામ છે ગોવેણ કહેવાય. અને પટ્ટા જેવી માળાને જે આદિવાસીઓ ગળા ઉપર પહેરે છે, ગળામાં માળાની જેમ પહેરે છે. બરાબર સાંથાલોની માન્યતા અનુસાર તેમની ઉત્પત્તિ નીચેના પૈકી શેમાંથી થઈ છે? તો એ પોતાની ઉત્પત્તિ સાંથાલો હંસમાંથી થઈ હોવાનું માને છે. પ્રશ્ન 48. કાગળ પર જળ રંગવાળું રાધાના વેશમાં કૃષ્ણનું રેખાંકન રાજસ્થાનમાં કઈ કલમ તરીકે ઓળખાય છે? તો એ જયપુર કલમ તરીકે ઓળખાય છે. કાગળ ઉપર જળના રંગવાળું રાધાના વેશમાં કૃષ્ણનું જે રેખાંકન કરેલું છે એ જયપુર કલમ તરીકે ઓળખાય છે. બીજું, ઇલોરામાં એક ખડકમાંથી કોતરેલું કોનું મંદિર છે? ઇલોરામાં એક ખડકમાંથી કોતરેલું મંદિર એ કૈલાસનાથનું મંદિર છે. તમે પીસોમાં દારવો, તમે પીશોમાં આદિવાસી સમાજમાં દારૂના દૂષણ વિરુદ્ધ જાગૃતિ લાવવાના ગીતના કવિનું નામ શું હતું? આ ગીત લખ્યું હતું જુગતરામ દવે, વેડછીનો વડલો જેને કહેવાય છે, વેડછી આશ્રમવાળા જુગતરામ દવેએ લખ્યું હતું. નીચેના પૈકી કોણ ગુજરાતના મહાન આયુર્વેદિક ચિંતક ચિકિત્સક હતા? તો આપણા ઝંડુ છે ને, ઝંડુ ફાર્મસીની દવાઓ પણ આવે છે ને, આ ઝંડુ કોણ હતા? ગુજરાતના મહાન આયુર્વેદિક ચિકિત્સક હતા. હવે જુઓ જોડકા જોડવાના છે. નિશાન ડંકાનું શું આવશે? અવનદ્યવાદ આવશે. એના પછી રાવણ હતો કેવો છે? તંતુવાદ્ય. પછી પાવરી શેમાં આવે? તો સુશીરવાદ્યમાં આવશે. માણ શેમાં આવે? માણભટ્ટ વગાડે તો ઘનવાદ્યમાં આવશે. એટલે જુઓ બધા પહેલું બીજું ત્રીજું ચોથું બધા સમસામે સાચા છે, એટલે એનું પહેલું, બીનું બીજું, સીનું ત્રીજું અને ડીનું ચોથું, એટલે જવાબ એ આવશે. જો જોડકા જોડવાના છે. અહીંયા આગળ કવિનું નામ આપ્યું છે અને સામે પંક્તિ આપી છે. પહેલું જોઈએ, જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. આ તો બધાને આવડતું હોય, અર્ધેશર ખબરદાર. જો એટલે પહેલું શું આવ્યું? ડીનું પહેલું આવ્યું. અહીંયા જો ડીનું ચોથું છે, અહીંયા ડીનું પહેલું છે, અહીંયા ડીનું ત્રીજું છે, અહીંયા ડીનું બીજું છે. આ તો બધાને આવડતું જ હોય ને, તો એના ઉપરથી આપણો સમય જ ના બગડે, તાત્કાલિક થઈ જાય એલિમિનેશન પદ્ધતિથી. પછી જોઈએ, જ્યાં જય જય ગરવી ગુજરાત કોને લખ્યું? નર્મદા શંકર લાલ શંકર દવે, કવિ નર્મદે લખ્યું. ગુજરાતની એક પાંખ નીલી ને એક પાંખ લીલી, આ કોણે લખ્યું? આ લખ્યું છે નાનાલાલ કવિએ. બરાબર દલપતરામના દીકરા નાનાલાલ. એના પછી, ગુજરાત મોરી મોરી રે ભારતની ભૂમમાં જાજેરી ગુજરાત, ગુજરાત મોરી મોરી રે, કોણે લખ્યું? તો ઉમાશંકર જોશીએ લખ્યું. એના પછી જુઓ, બહુ સરસ છે કે પુષ્ટિમાર્ગ સંપ્રદાયના આદ્ય સ્થાપક વલ્લભાચાર્યજીએ ગુજરાતમાં કૃષ્ણ ભક્તિની સાથે સંગીત મહિમા વધાર્યો હતો. આ સંદર્ભે નીચેના પૈકી કયું વિધાન અથવા તો વિધાનો સાચા છે? જોઈએ આપણે કે સંગીત દ્વારા સંપ્રદાયના ઘણા તત્વો લોકો સુધી પહોંચી શક્યા. બિલકુલ સાચી વાત છે, કેમકે સંગીત દ્વારા સંપ્રદાયના જે તત્વો છે કોઈ પણ સંપ્રદાયના એ લોકો સુધી પહોંચે ને. હા, સંગીતમાં ગાય, સમજે, એનાથી ખ્યાલ આવે, વ્યક્તિ એને સમજવાનો પ્રયત્ન કરે, એનાથી શું થાય? સંપ્રદાયના તત્વો લોકો સુધી પહોંચે. વૈષ્ણવ મંદિરોનું સંગીત હવેલી સંગીતના વિશિષ્ટ નામે ઓળખાતું હતું. બરાબર, બહુ સરસ, સાચી વાત છે. તેઓ સંગીત નહીં તો સંપ્રદાય નહીં એ મતના પુરસ્કારના હતા, એ વાત ખોટી છે. એમને ક્યારેય આવું કીધું નથી. તો શું છે? એક અને બે, આ બે સાચા છે. એટલે જવાબ આવશે એ ફક્ત એક અને બે. મહામતી પ્રાણનાથના સંપ્રદાયનું નામ શું છે? નિજાનંદ સંપ્રદાય છે એ, મહામતી પ્રાણનાથનો સંપ્રદાય છે. નીચેના પૈકી કોણ અષ્ટછાપ કવિ છે? અષ્ટછાપ કવિનું નામ આવે એટલે નંદદાસ નામ યાદ આવી જ જવું જોઈએ. ઘણી વખત પ્રશ્ન પૂછાય છે આ. ગુજરાતના સુલતાન મોહમ્મદ બેગડાએ જ્યારે પાવાગઢ ઉપર આક્રમણ કર્યું ત્યારે ત્યાંના રાજાની રાણી અને અન્ય સ્ત્રીઓએ જોહર કર્યું હતું. હા, તો જ્યારે સુલતાન મોહમ્મદ બેગડાએ પાવાગઢ ઉપર આક્રમણ કર્યું ત્યારે ચાંપાનેરના એ સમયના રાજવી જયસિંહની રાણીઓ, બરાબર, રાણી અને અન્ય સ્ત્રીઓએ જોહર કર્યું હતું, એ અગ્નિસ્નાન કર્યું હતું, સામૂહિક અગ્નિસ્નાન એટલે જોહર. દક્ષિણ ભારતમાં પલ્લવ વંશના શાસનકાળમાં કઈ શૈલીનો પાયો નંખાયો હતો? તો દક્ષિણ ભારતની અંદર પલ્લવ વંશના શાસનકાળમાં દ્રવિડ શૈલીનો પાયો નંખાયો હતો. બહુ મસ્ત ગીત આપ્યું છે. જો જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી માતજો, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. બહુ બહુ બહુ
ફેમસ કવિતા છે, એના કવિ છે બોટાદકર. બરાબર. ભોજે અધ્યયન સંશોધન વિદ્યાભવન ક્યાં આવેલું છે? અમદાવાદમાં આશ્રમ રોડમાં એચકે આર્ટ્સ કોલેજની પાછળ અંદરના ભાગમાં આવેલું છે ભોજે વિદ્યાભવન. પ્રશ્ન 61. ઓરિસ્સામાં ચૈતન્ય પ્રભુના પ્રભાવથી જે સંપ્રદાયે લોક ભાષામાં પોતાની ભક્તિ ધારા રેલાવી હતી એ સંપ્રદાય કયા નામે પ્રચલિત બન્યો હતો? તો પંચ સખા સંપ્રદાય. જે ચૈતન્ય મહાપ્રભુના પ્રભાવથી આ સંપ્રદાયે લોક ભાષામાં પોતાની ભક્તિની ધારા રેલાવી હતી. કેમ કે લોક ભાષામાં જો ભક્તિ કરે તો લોકો પોતે એને સમજી શકે કે ખરેખર શું કહેવા માગે છે. લોકો સાચા અર્થમાં ભક્તિને સમજી શકે, ભગવાનને સમજી શકે, પ્રભુને સમજી શકે એ માટે આ જે છે એ પંચ સખાના નામે પ્રચલિત બન્યો હતો. કયું વૃક્ષ આદિવાસી વિસ્તારનું કલ્પવૃક્ષ બનાવે છે? તો તાડ છે આદિવાસી વિસ્તારનું કલ્પવૃક્ષ બનાવે છે. તાડમાંથી તાળી બને એ પણ યાદ રાખવાનું. તેલાવ માતાનો મેળો ક્યાં ભરાય છે? તો તેલાવ માતાનો મેળો એ બારાવાર ખાતે ભરાય છે. કયા લોકમેળામાં ઊંટની મોટી ગુજરી ભરાય છે? ખાસ યાદ રાખવા જેવું છે, ઊંટની ગુજરી ભરાય છે વોઠાના મેળામાં, વૌઠા. બરાબર. હવે જોડકા જોડવાના છે કે માણેક થારી પૂનમનો મેળો ક્યાં? તો રણછોડરાયજી. બરાબર. મેઘનો મેળો મેઘરાજા. રૂપાલનો પલ્લીનો મેળો તો વરદાયની માતા. અને ચૂલનો મેળો તો અગ્નિદેવ. તો એ પ્રમાણે આવશે સી જવાબ. પ્રશ્ન 66. જોડકા જોડવાના છે. ઘરશાળા ક્યાં આવેલું છે? તો ભાવનગરમાં. ગોવર્ધનરામ સાહિત્ય સભા ક્યાં છે? તો નડિયાદમાં છે. ગુજરાત સાહિત્ય સભા ક્યાં આવેલી છે? તો અમદાવાદ ખાતે. અને નંદીગ્રામ ક્યાં છે? તો ધરમપુર વાંસદા, ઓકે, દક્ષિણ ગુજરાત. તો જો બધા સાચા છે એટલે એ 1, B2, C3 અને D4 આ આવશે ડી. એના પછી જોડકા જોડવાના છે. સુરેશ્વર દેસાઈ હવેલી ક્યાં આવેલી છે? વડોદરામાં. એના પછી શાંતિદાસ દેસાઈ હવેલી ક્યાં આવેલી છે? તો એ અમદાવાદમાં આવેલી છે. એના પછી ભિખારીદાસ હવેલી ખાસ યાદ રાખવાની ભરૂચમાં આવેલી છે. અને મેહરજી રાણી મેન્શન ક્યાં આવેલું છે? તો સુરતમાં આવેલું છે. એટલે પહેલાંનું ચોથું, બીજાનું ત્રીજું, ત્રીજાનું સી, ત્રીજાનું બીજું અને ડીનું પહેલું. એટલે જવાબ આવશે સી. નીચેના પૈકી કયું વિધાન સાચું છે અથવા તો સાચા છે? જો પહેલું જોઈએ કે વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડના દરબારમાં તાંજાવુરથી એટલે કે તાંજોરથી નર્તિકાઓ અને સંગીત વાદ્યના નિષ્ણાત ગુરુઓને બોલાવવામાં આવ્યા હતા. બિલકુલ સાચી વાત છે. આ ગુરુઓમાંથી કુબેરના તંજાવરકરને વડોદરામાં સ્થાયી કરવામાં આવ્યા હતા, એ પણ સાચું છે. એમના થકી ગુજરાતમાં આ રીતે ભરતનાટ્યમનો ઉદય થયો હતો, એ પણ સાચું છે. એટલે એનો મતલબ એમ કે 1, 2, 3 સાચા છે. એટલે જવાબ આવશે એ 1, 2, 3. 69માં જોઈએ કે બેટ દ્વારકાના મુખ્ય મંદિર નજીક ખાલી જગ્યા હનુમાનનું ભવ્ય મંદિર આવેલું છે. કયા હનુમાન? બેટ દ્વારકા નજીક દાંડીવાળા હનુમાનનું મંદિર આવેલું છે. પ્રશ્ન 70. નીચેના પૈકી કયા યુનેસ્કો વિશ્વ ધરોહર સ્થળો આવેલા છે? બરાબર. તો હવે આપણે જોઈએ પાટણની રાણીની વાવ છે એ છે યુનેસ્કોમાં વર્લ્ડ હેરિટેજ સાઇટ. બરાબર. ધોળાવીરા નથી. બરાબર. તો બીજું કયું છે? સૂર્ય મંદિર મોઢેરા, એ પણ નથી. ચાપાનેર, પાવાગઢ, પુરાતત્વ પાર્ક એ પણ છે. એટલે બે છે કાર્યા, રાણીની વાવ છે અને આ પણ છે. અને બીજું કે અમદાવાદ આખું છે. બરાબર. એટલે 1 અને 4 આવશે. 71. પક્ષી દર્શન અને કુદરત પ્રેમીઓ માટે વિખ્યાત વઢવાણા તળાવ વેટલેન્ડ ક્યાં આવેલું છે? ડભોઈમાં આવેલું છે. બરાબર. દેશ વિદેશથી બહુ સરસ પક્ષીઓ આવે છે વઢવાણા જોવા જેવું છે. પ્રશ્ન 72માં પણ જોડકા જોડવાના છે. પારનેરા, પારનેરા ક્યાં આવશે? વલસાડમાં. આપરા પાણવડમાં. જેસોર બનાસકાંઠામાં. અને નવનાથ ધુણા ક્યાં આવશે? તો ગિરનારની અંદર આવશે. તો આ રહ્યું આવશે જવાબ આવશે એનું ચોથું, બીનું ત્રીજું, સીનું બીજું અને ડીનું પહેલું. 73માં જોઈએ ગુજરાતમાં ઓટો વર્લ્ડ વિન્ટેજ કાર સંગ્રહાલય ક્યાં આવેલું છે? તો અમદાવાદ ખાતે આવેલું છે. કયું? તો ઓટો વર્લ્ડ વિન્ટેજ કાર સંગ્રહાલય. ગુજરાતમાં ઈએમઈ દક્ષિણામૂર્તિ મંદિર, ઈએમઈ ટેમ્પલ ક્યાં આવેલું છે? તો વડોદરામાં આવેલું છે. કબા ગાંધીનો ડેલો, કસ્તુરબા ગાંધીનો ડેલો, ગાંધી સ્મૃતિ ક્યાં આવેલું છે? રાજકોટમાં આવેલું છે. ખાલી જગ્યા ભગતનું ના ગામ તરીકે જાણ્યું છે, ભગતનું ગામ તરીકે કયું ગામ છે? તો સાયલા જાણીતું છે. સૌરાષ્ટ્રમાં ચારણો જંતરને કયા ભગવાનનું સ્વરૂપ માને છે? તો જંતરને રુદ્ર એટલે કે શિવનું સ્વરૂપ માને છે. આદિવાસીઓના હોળી નૃત્ય પ્રસંગે, સમૂહ નૃત્ય પ્રસંગે જે ઘૂઘરા વગાડાય છે એનું નામ શું છે? ઘૂઘરાનું તો રમઝોળ છે. અને સિયોતની પ્રખ્યાત
गुफाओ क्या जिल्ला में आवेली छे? तो सीओत नी प्रख्यात गुफाओ ए कच्छ जिल्ला में आवेली छे। प्रश्न 80, अमदावाद खाते आवेल राणी नो हजीरा बाबते नीचेना पैकी कयो विकल्प साचो छे? राणी नो हजीरो शू छे? घणीवार वात करी छे ते एक मकबरो छे, बराबर। प्रश्न 81 के 14मा नाणा पंच अनुसार नीचेना पैकी कयुं केन्द्र थी राज्यों ने कर हस्तांतरण माटेनो मान मापदंड न हतुं? प्रश्न ने बराबर समझवानो के 14मा नाणा पंच मुजब नीचेना पैकी कयुं केन्द्र थी राज्य ने करनु हस्तांतरण करवा माटेनो मापदंड न हतुं? हतुं एम नहीं, न हतुं। तो जोईए तो पहेलुं 2011 ની વસ્તી ગણતરી અનુસાર વસ્તી તો મુખ્ય છે, બરાબર। વનાવરણ એ પણ મુખ્ય છે, નાણાકીય ક્ષમતા એ પણ છે, તો કયું નથી? તો નાણાકીય શિસ્ત નથી। જોતા જ ખ્યાલ આવી જશે કે આ નહીં આવે। પ્રશ્ન 82, નીચેના પૈકી કઈ જાહેર દેવું ઘટાડવા માટેની રીત નથી? તો અનુદાન, સહાય, ગ્રાન્ટીનેડ છે, એ કઈ દેવું ઘટાડવાની રીત નથી। બીજું જોઈએ 83મું, હિન્દુ વૃદ્ધિ દર એટલે ભારતીય અર્થતંત્ર દ્વારા પ્રથમ 6 પંચવર્ષીય યોજનાઓ 5 યર્સ પ્લાન છે, આ દરમિયાન પ્રાપ્ત કરેલ 3.70% વાર્ષિક વૃદ્ધિ દર, આ બાબતે હિન્દુ વૃદ્ધિનો ખ્યાલ કોણે આપ્યો હતો? તો રાજકૃષ્ણે આપ્યો હતો। ભારતીય મૂડીબજાર બાબતે નીચેના પૈકી કયું વિધાન કે વિધાનો સાચા નથી, બરાબર? તો પહેલું, ક્રિસિલની સ્થાપના 8મી પંચવર્ષીય યોજના દરમિયાન થઈ હતી, બરાબર, આ ખોટું છે। બીજું, ક્રિસિલ જાહેર ક્ષેત્રના દેવાના સાધનોનું નિર્ધારણ કરે છે, આ સાચું છે। એટલે એક ને બે બંને સાચાય ના આવે, ને કોઈ પણ નહીં એ બી ના આવે, એટલે જવાબ આવશે બી। પ્રશ્ન 87, ભારતીય રૂપિયો સંપૂર્ણપણે ખાલી જગ્યા રૂપાંતરિત છે? પહેલું છે કે ચાલુ ખાતાની ચૂકવણીના સંતુલન એટલે કે બેલેન્સ ઓફ પેમેન્ટ અન્વયે, સાચી વાત છે। મૂડી ખાતાની ચૂકવણીના સંતુલન અન્વયે એટલે કે બેલેન્સ ઓફ પેમેન્ટ્સ, આ ખોટું આવશે, બરાબર। સંતુલન એટલે બેલેન્સ ઓફ પેમેન્ટ્સ, મૂડી ખાતાની ચૂકવણીમાં સાચું નહીં આવે, પણ ચાલુ ખાતાની ચૂકવણીમાં સાચું આવશે। ત્રીજું, સોનામાં પણ સાચું નહીં આવે, એટલે જવાબ આવશે ફક્ત એક, બરાબર, ફક્ત પહેલું જ સાચું છે। 88મા જોઈએ કે ભારત સરકારે ગરીબી રેખા ખાલી જગ્યાના સ્વરૂપમાં માપવાનું નક્કી કર્યું છે, તો ઘરગથ્થુ વપરાશની જે ચીજ વસ્તુઓ છે, જે ઘરગથ્થુ વપરાશ થાય છે, એને આધારે BPL એટલે કે બિલો પોવર્ટી લેવલ એને માપવાનું નક્કી કર્યું છે। પ્રશ્ન 85 જુઓ, સમજવા જેવો પ્રશ્ન છે, સેટ ધ્યાનથી વાંચશો તો ખ્યાલ આવી જશે કે સમગ્ર ભારત જથ્થાબંધ ભાવ સૂચકાંક એટલે કે હોલસેલ પ્રાઇસ ઇન્ડેક્સ બાબતે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? સાચા છે એ શોધવાના છે। તો પહેલું છે કે સમગ્ર ભારત હોલસેલ પ્રાઇસ ઇન્ડેક્સ એટલે કે WPI માટે પાયાનું વર્ષ 2004-05 બદલીને 2011-12 કરવામાં આવ્યું, સાચું છે। બીજું કે સુધારેલી શ્રેણીઓમાં WPI બે મુખ્ય જૂથોનું બનેલું રહેશે, પ્રાથમિક ચીજ વસ્તુઓને અને ઉત્પાદક બનાવટો, આ ખોટી વાત છે। ત્રીજું છે કે WPIની નવી શ્રેણીઓમાં સંકલન માટે ઉપયોગમાં લેવામાં આવેલી કિંમતો એ પરોક્ષ કરવેરાનો સમાવેશ કરતી નથી, ખોટું, પરોક્ષ, અરે સાચું છે, એની અંદર પરોક્ષ વેરાનો કરવેરાનો સમાવેશ થતો નથી, એટલે જવાબ કયો આવશે? પહેલો અને ત્રીજો, આ બીજું ખોટું છે। પ્રશ્ન 86 જોઈએ કે નીચેના પૈકી કયું વિધાન કે વિધાનો સાચા છે? સાચા છે એ જોવાનું છે કે ખાંડની દરેક સિઝન માટે કેન્દ્ર સરકાર વૈધાનિક ઓછામાં ઓછી કિંમત નક્કી કરે છે, બિલકુલ સાચી વાત છે। આવશ્યક ચીજ વસ્તુ અધિનિયમ હેઠળ ખાંડ અને શેરડી આવશ્યક વસ્તુઓમાં ના આવે, ખાંડને શેરડી વગર ચાલે, બરાબર, એટલે જવાબ આવશે એ। પ્રશ્ન 89, નેશનલ પ્રોગ્રામ ઓફ એજ્યુકેશન ફોર ગર્લ્સ એટ એલિમેન્ટરી લેવલ, આ બાબતે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? તો જોઈ લઈએ, પહેલું કે તે સૂક્ષ્મ સ્તરે મુદ્દાઓ ધ્યાનમાં લે છે, તો સાચું છે। બીજું, તેનું અમલીકરણ શૈક્ષણિક રીતે પછાત બ્લોકમાં થાય છે, એ પણ સાચું। ત્રીજું, તે શાળાઓમાં કન્યાઓની જરૂરિયાતો ધ્યાનમાં લે છે, એ પણ સાચું, એના મતલબ કે 1, 2, 3 સાચા છે। 90મું જોઈએ કે ગુજરાત બાબતે નીચેના પૈકી કયું વિધાનો સાચા છે એ જોવાનું છે। તો જો 2013માં ગુજરાતમાં 7 નવા જિલ્લાઓ બનાવવામાં આવ્યા હતા, એમાં એક છોટાઉદેપુર પણ હતો, બરાબર ને, તો એ વિધાન સાચું છે। નીતિ આયોગે મોરબી અને નર્મદાને ગુજરાતના સૌથી પછાત જિલ્લાઓ તરીકે નિયત કર્યા છે, એ પણ સાચી વાત છે, એટલે કે જવાબ આવશે એ અને બી બંને।
પ્રશ્ન 91 જુઓ મિત્રો, પ્રશ્નને તમે જેટલો ધ્યાનથી સમજશો એટલો તમારો પ્રશ્નનો જવાબ સાચો આવવાની શક્યતા રહેશે. માનવ વિકાસ સૂચકાંક બાબતે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે એ જોવાનું છે. પહેલું છે કે 2017ના માનવ વિકાસ સૂચકાંકના અહેવાલ અનુસાર 36 રાજ્યોમાંથી ગુજરાતનો 21મો નંબર છે. બિલકુલ સાચી વાત છે. માનવ વિકાસ સૂચકાંકોમાં પંજાબ પ્રથમ ક્રમે છે, આ ખોટું છે. ત્રીજું કે 1995ની સરખામણીમાં 2017ની અંદર માનવ વિકાસ સૂચકાંકમાં ભલે સુધારો થયો હોય પણ ગુજરાત રાષ્ટ્રીય સરેરાશ કરતાં નીચે છે. વાત સાચી છે, રાષ્ટ્રીય સરેરાશ કરતાં ગુજરાત નીચે છે. એટલે કે જે ભારતની આખા ભારતની જે સરેરાશ છે બરાબર, એમાં એના કરતાં પણ ગુજરાત નીચે રહ્યું છે. એટલે જવાબ આવશે 1 અને 3. 92મો પ્રશ્ન કે પંચવર્ષીય યોજનાઓ બાબતે નીચેના પૈકી કયા સાચા છે. પહેલું જોઈએ કે 12મી પંચવર્ષીય યોજના 12th પ્લાન છે એ ઝડપી, ટકાઉ અને વધુ સમાવિષ્ટ વૃદ્ધિ પર ભાર મૂક્યો. સાચી વાત છે. 9મી પંચવર્ષીય યોજના એટલે કે 9th પ્લાન ભારતમાં નિકાસ અન્વયે વૃદ્ધિની વ્યૂહરચનાને અનુસરે છે, એ પણ સાચું છે. પ્રશ્ન 93 જુઓ. પ્રશ્ન સહેલો જ છે, આવડે એવો છે પણ સમજવાનો છે. નીચેના પૈકી કયા વિધાનો સાચા છે. જુઓ, પહેલું છે કે ભારતમાં રેપો રેટ એ રિવર્સ રેપો રેટ કરતાં ઓછો છે. ખોટું છે. રેપો રેટ એ રિવર્સ રેપો રેટ કરતાં જનરલી 0.5 તો વધારે હોય જ છે. ભારતમાં બેંક રેટ બરાબર, બેંકનો જે રેટ છે એ રેપો રેટ કરતાં વધારે છે. સાચી વાત છે, રેપો રેટ કરતાં બેંક વધારે લે છે. ત્રીજું કે ભારતમાં રોકડ અનામત ગુણોત્તર એટલે કે કેશ રિઝર્વ રેશિયો રેપો રેટ કરતાં ઓછો છે. બરાબર છે, કેશ રિઝર્વ રેશિયો છે એ રેપો રેટ કરતાં ઓછો છે. બિલકુલ સાચું. એટલે સાચા કયા થયા, બરાબર કયા થયા, 2 અને 3 એ સાચા થયા. એટલે ડી જવાબ સાચો આવશે. 94મો જોઈએ કે ભારતીય બેન્કિંગ વ્યવસ્થાના સંદર્ભે નીચેના પૈકી કયા ક્ષેત્રો એ ધિરાણ હેઠળ આવે છે. કેવા, અગ્રતા ક્ષેત્ર ધિરાણ હેઠળ, એને અગ્રતા ક્રમ આપેલો છે ધિરાણ માટે, એવા ક્ષેત્રો કયા છે. તો પહેલું છે પુનઃપ્રાપ્ય ઉર્જા એટલે કે રિન્યુએબલ એનર્જી, તો એ પણ સાચું છે. આવાસ એટલે કે હાઉસિંગને પણ અગ્રતા ક્રમ આપ્યો છે. ત્રીજું છે સૂક્ષ્મ, નાના અને મધ્યમ કક્ષાના સાહસો બરાબર, માઇક્રો, સ્મોલ અને મીડિયમ સ્કેલ એન્ટરપ્રાઇઝીસ, એની પણ એ પણ આવે છે અગ્રતા ક્રમમાં ધિરાણમાં. અને ચોથું છે સામાજિક આંતરમાળખું એટલે સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એ પણ આવે છે. એટલે 4-4 આવશે, 1, 2, 3, 4. એટલે જવાબ આવશે ડી. પ્રશ્ન 95, જો કોઈ દેશનું ચૂકવણાનું સંતુલન એટલે કે બેલેન્સ ઓફ પેમેન્ટ્સ હકારાત્મક હોય, પોઝિટિવ હોય, તો નીચેના પૈકી કયું નહીં થાય. જુઓ, પ્રશ્નોને ખાસ સમજવાનો છે. નીચેના પૈકી કયું નહીં થાય, કયું થશે એમ નહીં. શું કે જો કોઈ દેશનું ચૂકવણાનું સંતુલન બરાબર, બેલેન્સ ઓફ પેમેન્ટ્સ જે પોઝિટિવ હોય તો શું ના થાય. તો જુઓ, ચૂકવણાનું સંતુલન હકારાત્મક હોય તો સોનાની આયાત થાય ને, થાય જ ને, સોનાની આયાત તો થાય જ ને. બીજું કે વિદેશ વિનિમય એટલે કે હુંડિયામણ સેવાઓમાં વધારો, હુંડિયામણ વધે જ ને પોઝિટિવ હોય એટલે બરાબર, ચૂકવણાનું સંતુલન. ત્રીજું કે અન્ય દેશો પાસેથી ટૂંકા ગાળાની લાંબા ગાળાની લોનો મેળવી, હવે આપણી પાસે જો આટલું હુંડિયામણ હોય, આટલા પૈસા આવતા હોય, સંતુલન સારું હોય, તો આપણે લોન લેવાની બીજા પાસેથી શું જરૂર પડે. એટલે આ ખોટું આવશે. અન્ય દેશોને મૂડી લોન ધિરાણ બરાબર છે, આપણી પાસે બહુ પૈસા પડ્યા હોય તો આપણે આપીએ ને, વ્યાજ મળે ને. અન્ય દેશોને લોન આપણી પાસે હોય તો આપીએ, ના હોય તો શું કરવું પડે, આ ઉમેરવું પડે. એટલે જવાબ આવશે સી. પ્રશ્ન 96, ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક બાબતે નીચેના પૈકી કયા વિધાનો ખોટા છે. બરાબર, પોસ્ટ બાબતે છે, પોસ્ટ પેમેન્ટ બેંક બાબતે છે કે તે 100% સરકારી ઇક્વિટી ખાતેની પોસ્ટ ખાતા હેઠળની જાહેર કંપની, જાહેર ક્ષેત્રની કંપની છે. બિલકુલ સાચી વાત છે. બીજું, તે રાંચીમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે શરૂ કરવામાં આવી હતી, એ પણ સાચું છે. ત્રીજું કે તે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક સંચાલ મંત્રાલય હેઠળના પોસ્ટ ખાતા હેઠળ કાર્ય કરે છે, એ પણ સાચું છે. તે લોન અને ક્રેડિટ કાર્ડ આપી શકે છે, ના આપી શકે, પોસ્ટ લોન અને ક્રેડિટ કાર્ડ આપી શકે નહીં. બરાબર, જોયું છે કોઈ દિવસ કે એનું પોસ્ટનું ક્રેડિટ કાર્ડ હોય એવું જોયું છે, ના હોય. તો બરાબર, તો આમાંથી કયું ખોટું છે, તો ખાલી ચોથું ખોટું છે, એટલે ફક્ત 4. પ્રશ્ન 97, ગુજરાતની વિદ્યાલક્ષ્મી યોજના બાબતે નીચેના પૈકી કયું વિધાન અથવા તો વિધાનો સાચા છે.
એ છે કે આ યોજના એવા ગામડાઓને આવરી લે છે કે જ્યાં સ્ત્રી સાક્ષરતા દર 35% કરતા ઓછો હોય, બરાબર સાચી વાત છે, જ્યાં આગળ સ્ત્રી સાક્ષરતા દર 35% ઓછો હોય ત્યાં આગળ તે ગામડાઓને આ યોજના આવરી લે છે. બીજું કે ધોરણ 1માં પ્રવેશ લેતી કન્યાઓને રૂપિયા 2000 નર્મદા નિધિ બોન્ડ પૂરા પાડવામાં આવે છે અને ધોરણ 8 પૂરું કર્યા બાદ કન્યાઓને વ્યાજ સાથે એની ચૂકવણી કરવામાં આવે છે. એટલે બંને બાબતો સાચી છે, એટલે જવાબ આવશે એ અને બી બંને. પ્રશ્ન 98 જોઈએ કે ગુજરાતના 2019-20ના અંદાજપત્રની નળ સે જળ યોજના બાબતે નીચેના પૈકી કયું વિધાન અથવા તો વિધાનો સાચા છે? જો પહેલું જોઈએ, તમામ ઘરોને નળ દ્વારા પીવાનું પાણી પૂરું પાડવા માટે 20,000 કરોડ રૂપિયા આવનારા 3 વર્ષો માટે ખર્ચ કરવામાં આવશે. એટલે કે 2019-20થી કરીને 2022-23 સુધીની અંદર 20,000 કરોડ રૂપિયા ખર્ચવામાં આવશે, એટલે આ સાચું છે. 2019-20માં આ યોજના હેઠળ 4500 કરોડની ફાળવણી કરવામાં આવી, આ પણ સાચું છે, એટલે એ અને બી બંને સાચા છે, એટલે જવાબ આવશે સી. પ્રશ્ન 99, નીચેના પૈકી કયું મમતા અભિયાનનો હિસ્સો નથી? જો પહેલું છે કે મમતા દિવસ, ગ્રામ સ્વાસ્થ્ય અને પોષણ દિવસ, આ પણ મમતા અભિયાનનો હિસ્સો છે. બીજું મમતા મુલાકાત, એટલે કે જન્મ પછીની કાળજી ઘરની મુલાકાત, આ પણ મમતા જે મમતા અભિયાનનો હિસ્સો છે. એના પછી મમતા સંદર્ભ, એટલે કે રેફરલ અને સેવાઓ, આ પણ મમતા અભિયાનનો હિસ્સો છે. એટલે કે એનો મતલબ આ ત્રણેય ત્રણ જે છે મમતા અભિયાનનો હિસ્સો છે, એટલે જવાબ આવશે ઉપરોક્ત પૈકી કોઈ નહીં. કેમ કે કેમ કે અહીંયા પૂછ્યું છે કે આમાંથી કોણ મમતા અભિયાનનો હિસ્સો નથી, એટલે પ્રશ્ન જેટલો ધ્યાનથી વાંચશો એટલો જવાબ સાચો પડવાની શક્યતા વધશે. ડેમોગ્રાફિક ડિવિડન્ડ બાબતે નીચેના પૈકી કયું વિધાન સાચું છે અથવા તો સાચા છે? એ, ડેમોગ્રાફિક ડિવિડન્ડને વસ્તીમાં કામ કરતી વયના લોકોના વધતા જતા હિસ્સાને કારણે આર્થિક વૃદ્ધિના ક્ષેત્રમાં વધારા તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે, તો સાચું. આ ઘટના વધતા જતા જન્મદર અને વસ્તીના વય માળખામાં કામ કરતી પુખ્ત વયના પરિણામે પલટાની સાથે થાય છે, આ ખોટું છે, એટલે જવાબ આવશે એ.